આજે તો હું જંગલનો નંબર 1 ડાન્સર છું. વાહ, કેટલી સરસ સુગંધ. અરે ધીમે સૂંઘ, વધારે નહીં. બધા ભાગો, ગોલુની છીંક આવી રહી છે. આ છીંક હતી કે રોકેટ લોન્ચ? મારા પંખા વાઈફાઈ એન્ટેના જેવા થઈ ગયા. હું તો સીધી 5 ઝાડ આગળ પહોંચી ગઈ. સોરી મિત્રો, આગલી વાર છીંક આવે તો પપ્પા બાદ બેસે છે.